न्यूज एट फाइव आपनी साथे हूँ झरणा समाचारों की शुरुआत पाटण थी जहाँ डीजे विजिलेंस की सांतलपुर में रेड कोलसानी चोरी नो पर्दाफाश करायो अहीं थी 2 करोड़ थी पण वधुनो मुद्दा माल कब्जे करायो छे। आ मामले 6 लोगों की धरपकड़ कराई है और हजू पण 12 लोग फरार है जेओने शोधवा तजवीज हाथ धरवामां आव्यो छे। डीजे विजिलेंसे सांतलपुर में रेड पाड़ी थी जेमां जे तस्वीरों सामे आवे छे तेमां कोलसानी चोरी नो पर्दाफाश करायो छे। अहीं थी लगभग 2 करोड़ थी पण वधुनो मुद्दा माल कब्जे करायो छे। हाल आ मामले 6 लोगों की धरपकड़ कर लेवाई है जो कि आ केस में अन्य 12 लोग संडोवायेला है जो फरार थई चुक्या छे। अमित शाह आवतीकाले गुजरात आवशे अने आवतीकालथी अमित शाह गुजरातना 2 दिवसना प्रवासे जोड़ाशे। 1 जुलाईए जगन्नाथ मंदिर में मंगला आरती करशे। सवारे 9 वागे कलोल में हॉस्पिटलनुं लोकार्पण करशे। तो रूपाल गाम में अमित शाह की रजत तुला कराशे। रूपाल गाम में अमित शाह जनसभा ने संबोधशे। वासणा गाम में तळावनुं भूमिपूजन करशे अने सांजे अमदावादना मोडासर में विकास कार्यनुं लोकार्पण करशे। मोडासर गाम में अमित शाह जनसभा ने संबोधन पण करशे। तो रथयात्रा दिवसे गांधीनगर रूपाल खाते पधारशे अमित शाह। वरदायिनी माता मंदिर ट्रस्टी द्वारा आपवामां आवी माहिती। मंदिर कम्पाउंड में आयोजित कार्यक्रम में अमित शाह हाजरी आपशे। सवार में साहेब 11 वागे आवशे 11 થી 11:30 में अने सौथी पहेला माताजी दर्शन करशे अने त्यांथी 4-5 कार्यक्रमों कम्पाउंड अंदर रख्या छे सरकारी कार्यक्रम एनु उद्घाटन पण करशे। एमां आपणे जे तळाव पासल बनाव्यो छे ब्यूटिफिकेशन एनुं पण खातमुहूर्त छे। पछी डस्टबीननुं पण वितरण करवाना छे अने जे घन कचरा माटे जे उठावा माटे जे गाड़ी आपी एनी पण ए त्यांथी लीली झंडी आपीने एनुं बधाने रवाना करवाना छे। त्यांथी भाजपे दिल्ली मॉडल ने पोल खोलना वीडियो जाहिर कर रहा है। दिल्ली की शाला एक वीडियो जाहिर कराया है जेमां भाजपे दिल्ली ना आम आदमी पार्टी ना दावा ने पोल खोले छे। गुजरात भाजपनी 70 सभ्य टीमें दिल्ली में धामा नाख्या छे अने शाळाओं में सुविधा न होवानो दावो कर्यो छे। પતરાની શાળાઓ છે જ્યાં 2 મિનિટ પણ ઊભા ન રહી શકાય એવી શાળાઓની અંદર 3-3 હજાર બાળકો ભણતા હોય જે મોલ્લા કિનારી અંદર શ્વાન બેઠા હોય આવી હાલત અને આ આને જો મોડેલ કહેતા હોય તો અમને પોતાને પણ દુઃખ થયું। तो दिल्ली में गुजरात भाजपा नेताओं जाहिर करेला वीडियो मामले आपे पलटवार कर्यो। आपना धारासभ्य भाजपा जुठ्ठा पर्दाफाश कर्यो। भाजपा नेताओं जे स्कूल वीडियो जाहिर कर्यो छे ते स्कूल में जईने वीडियो जाहिर करायो। यहाँ आकर के मनोज तिवारी जी और डेलीगेशन यहाँ आकर फोटो खींच कर चले गए। अब देखिए मुझे ये लगता है कि वो काम यहाँ निकालने के लिए आए थे। वो दिल्ली सरकार के स्कूल के ट्रांसफॉर्मेशन या जो एजुकेशन में एक रिवोल्यूशनरी जो इम्प्रूवमेंट हुआ है वो देखने या समझने नहीं आए थे। वो छोटी खराब राजनीति करने आए थे ऐसा लगता है। तो ये स्टोर रूम में आए थे, इस स्टोर रूम का फोटो खींच कर ले गया और जैसा मैंने पहले बताया कि हमारी किसी अधिकारी से उनकी कोई बात नहीं थी, जिससे कोई बात नहीं हुई। ये मैं केवल इसलिए दिखा रहा हूँ ताकि ये सच जनता के सामने आए। अने हवे बात मेघ सवारी नी। राज्य में हाल छूटाछवाया वरसाद की आगाही कराई है। सौराष्ट्र और कच्छ में छूटाछवायो वरसाद रही सके। 1 જુલાઈ થી राज्य में वरसाद जोर वधशे। 30 જૂન થી 3 જુલાઈ સુધી दक्षिण गुजरात में भारे वरसाद की आगाही कराई है। तो 1 જુલાઈ बाद उत्तर गुजरात में भारे वरसाद पड़ी सके। दक्षिण गुजरात में वलसाड, नवसारी, सूरत, दमण, दादरानगर हवेली में भारे वरसाद थई सके। तो उत्तर गुजरात में अरवली, दाहोद, बनासकांठा और साबरकांठा में भारे वरसाद की आगाही कराई है। हाल गुजरात में वरसाद अंगे कोई सिस्टम सक्रिय नहीं। 2 दिवस बाद राज्य में सिस्टम सक्रिय थवानी शक्यता है। हाल राज्य में 37 થી 38 ડિગ્રી तापमान नोंधाय छे। से अहमदाबाद देखा जाए तो बारिश रहेगा, लाइट टू मॉडरेट रेन होने का संभावना है।
भारी बारिश होने का ज़्यादा संभावना नहीं है अभी तक तो, और इन्हीं सिस्टम बनेगा तो फिर हम आपको बताएंगे। विंड स्पीड नॉर्मल रहेगी, बारिश भी नॉर्मल रहेगा। गुजरात में वरसाद वधामणा थई चुक्या छे, परंतु छोटाउदेपुर जिल्लाना केटलाक विस्तारों में हजु वरसादे देखा न देता खेडूतों ने वावणी निष्फळ जवानो डर सतावी रह्यो छे। त्यारे मेघराजाने मनावा माटे गामनी महिलाओं द्वारा वर्षो जूनी परंपरा मुजब गामनी बहार आवेला मंदिरों पर जई पाणीनो अभिषेक कराई रह्यो छे। गामनी बहारना कूवा के हेन्डपंप पर महिलाओं भेगी मळी ते पाणी द्वारा मंदिरों पर जळाभिषेक करीने मेघराजाने मनावाना प्रयत्नो करवामां आव्यो छे। खेडूत महिलाओं ने विश्वास है कि तेमनी विनवणी मेघराजा मानशे अने तेमनो निष्फळ जई रहेलो पाक बची जशे। વરસાદ નથી આવ્યો, ખેતરમાં વાવણી કરેલી છે, સુકાઈ જાય છે, નુકસાન થાય છે, અમારું બિયારણ બગડે છે, એટલે વાડીમાં કશું નથી। હવે વરસાદ લેવા નીકળ્યા છે અમે, અંબાજી જવાના છે, હરસદી માતાએ જવાના છે। અમારે વરસાદ જોઈએ છે, અમારે બિયારણ બગડે છે, કપાસનું કપાસ સુકાય છે, એટલે વરસાદ માટે અમે નીકળ્યા છે। દેવાની કહીને કાલે અમે રોણીકાજર માતાએ ગઈ, અમે ભાતજી મહારાજે એમાં કાલે પાવાગઢ જવાના છીએ। મહેનત કરીએ છીએ કપાસની અંદર, પણ વરસાદ મેઘરાજા આવતો નહીં। મેઘરાજા એટલે બધા દેવો નવાડીએ છે, મંદિરે જઈએ છે, પણ હજુ આવતો નથી। ફૂલ મહેનત કરે છે, ખેડૂત નબળો થઈ ગયો છે, ખર્ચા કરીને નબળો થઈ ગયો છે, પણ હજુ મેઘરાજા આવતો નહીં, વાઇટ જોઈ રહ્યા છે બહુ। જામનગર જિલ્લાના ધ્રોલ પંથકમાં આવેલા ચાર ગામોને પાણી પૂરી પાડતી પાઇપલાઇન જર્જરિત હતી અને તેનું સમારકામ કરવું પણ મુશ્કેલ હતું, પરંતુ પાણી પુરવઠા વિભાગે એક જ સપ્તાહમાં ફરી પાણી પુરવઠો શરૂ કર્યો। ધ્રોલ પંથકના અમરાપર, ખારાવેઠા, પીછળિયા 2 અને 4માં પાણી પુરવઠો શરૂ કરવામાં આવ્યો। પાઇપલાઇન સામાકાંઠે પહોંચાડે છે, કોન્ક્રીટના બોક્સને નદીમાં ઉતારવામાં આવ્યા અને 8 થી 10 મીટરના અંતરે પાઇપલાઇન સાથે તેને બાંધી એક પછી એક બેરલને છોડીને પાઇપલાઇનને નદીમાં ડુબાડવામાં આવી અને ત્યારબાદ વિતરણ ફરી શરૂ કરાયું। પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટે નદીની અંદર જે HDPE કોઇલ, કાળા રસ્સા જે કહેવાય છે ગામડામાં, એના દ્વારા બેરલ બાંધી પહેલાં સામા કાંઠે જેસીબી અને બોટ દ્વારા સામે કાંઠે પહોંચાડ્યા અને તરત જ બંને છેડા જોઈન્ટ કરી અને ચાર ગામોને જે પાણી પુરવઠો જે છે ને નર્મદાથી પુનર્વત ફરીથી ચાલુ કરી દેવામાં આવ્યો। જામનગર જિલ્લાના ધ્રોલ પંથકના પીઠળિયા 2, પીઠળિયા 4, અમરાપર અને ખાળાવેધા આ ચાર ગામોને પાણી પૂરું પાડતી ઊંડ 1માંથી પસાર થતી પાઇપલાઇન છે, આ પાઇપલાઇન ક્ષતિગ્રસ્ત થઈ હતી। ડેમની અંદર પસાર થતી આ પાઇપલાઇનનું સમારકામ કરવું ખૂબ જ મુશ્કેલ હતું, પરંતુ અહીંના પાણી પુરવઠા વિભાગના અધિકારી અને કર્મચારીઓની સૂઝબૂઝને લઈને આ કામગીરી છે એ ખૂબ આસાનીથી એક સપ્તાહની અંદર જ પાર પાડવામાં આવી। હોડી અને અન્ય બેરલો બાંધી અને પાઇપલાઇનને નદીમાંથી પસાર કરવામાં આવી, ડેમમાંથી પસાર કરવામાં આવી અને એક સપ્તાહની અંદર જ ફરીથી પાણી પુરવઠો છે તે સપ્લાય થતો થયો છે, જેને લઈને ટેન્કરોની નોબત નથી આવી। ત્યારે જામનગરના પાણી પુરવઠા વિભાગની આ કાબિલેદાદ કામગીરીની ઠેર ઠેર વાહવાહી થઈ રહી છે અને ચોક્કસ આ કોઠા સૂઝને દાદ જ દેવી પડે। કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર। છેવાડાના માનવીની ચિંતા કરતી સરકારે ગરીબીની રેખા હેઠળ જીવતા આદિવાસી ખેડૂતોને ખેતી માટે જરૂરી ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરી ખેડૂતોને આર્થિક પગભર કરવાનો પ્રયાસ કર્યો। વનબંધુ કલ્યાણ યોજના હેઠળ કૃષિ વૈવિધ્યકરણ યોજના આદિજાતિ વિસ્તારના લોકો માટે અમલમાં મૂકવામાં આવી, જેથી આદિજાતિ વિસ્તારના આદિજાતિ લોકોને કૃષિ થકી વધુ આવક મેળવતા થઈ શકે। આ પ્રોજેક્ટની અંતર્ગત સારી ગુણવત્તાના બિયારણ તથા ખાતરની કીટનું વિતરણ અને ખેતીને લગતી જરૂરી તાલીમ આપવામાં આવે છે। બે થેલી ખાતર અને એક થેલી મકી, એટલે અમે 250 રૂપિયા અમે આ અમને સરકાર સહાય આપે છે, સરકાર સહાય મેળવતા અમને બહુ ફાયદો છે। રાજકોટના કેટલાક વિસ્તારમાં અશાંત ધારો 2026 સુધી લાગુ થયો છે। ભક્તિનગર અને આજીડેમની સોસાયટીમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે। તિરુપતિ સોસાયટી, નીલકંઠ પાર્ક સોસાયટીમાં અશાંત ધારો લાગુ કરાયો છે, તો મેહુલનગર, દેવપરા, ગોકુલનગરમાં પણ અશાંત ધારો લાગુ થશે। આ વિસ્તારમાં પ્રોપર્ટી ખરીદ વેચાણ કમિશનર પાસે મંજૂરી લેવી હવે જરૂરી બની ગઈ છે।
सूरत में जीएसटी काउंसिल द्वारा डायमंड उद्योगकारों की मांग स्वीकाराई। कट एंड पॉलिश डायमंड पर जीएसटी दर वधारवामां आवता वेपारियों में खुशी की लागणी फैलाई छे। काउंसिल द्वारा जीएसटी दर 1.5% वधारवामां आव्यो छे। डायमंड उद्योग में अन्य जगह 3-18% जीएसटी लागू पड़े छे, जेने कारणे जीएसटी कटऑफ नो लाभ वेपारियों ने मळतो नहोतो। अगाउ 0.25% जीएसटी दर होवाथी वेपारियों ने जीएसटी ब्लॉक थती हती। लोकोना 2500-3000 करोड़ रुपया जेवा एक्युम्युलेशन्स ऑफ टैक्स इनपुट क्रेडिट जमा थई गई थी, एटले वर्किंग कैपिटल ब्लॉक थई गई थी। हवे आ वर्किंग कैपिटल ब्लॉक न थाय एनी माटे अमारे छेल्ला 2 वर्ष थी सरकार समक्ष अमारी मांगणी हती, अने ए 0.25 जे कट एंड पॉलिश पर जीएसटी लागवामां आवतो थे एने वधारीने 1.5% करवामां आवे, ए मांगणीने गईकाले जीएसटी काउंसिले स्वीकारी छे। स्कूल ना नवा सत्र की हजू शुरुआत थी है, तेवामां लुणावाड़ा एक स्कूल में कोरोना 3 केस मळी आव्या छे। लुणावाड़ा एसके हाईस्कूल 2 विद्यार्थिनी सहित अन्य एक कोरोना पॉजिटिव केस नोंधायो छे। 2 विद्यार्थीओना केस पॉजिटिव आवता आरोग्य विभाग पण दौड़तुं थयुं। स्कूल में तमाम लोकोना कोरोना टेस्ट करवामां आव्या हता। મહીસાગર જિલ્લામાં કોરોનાએ ફરી માથું ઉંચક્યું છે। ગત રોજ એક વિદ્યાર્થિનીને કોરોના પોઝિટિવ કેસ આવ્યો છે, જેથી કરીને આરોગ્ય વિભાગ છે તે એલર્ટ ભર્યું છે। હું આપણે દ્રશ્યોમાં બતાવીશ કે આ છે લુણાવાડાની એસકે હાઈસ્કૂલ, કે જ્યાં એક વિદ્યાર્થિનીને ગત રોજ કોરોના પોઝિટિવ આવ્યો હતો। આરોગ્ય વિભાગ દ્વારા સતર્કતા દાખવવામાં આવી છે અને અનેક જગ્યાએ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે, જેને લઈને એક વિદ્યાર્થિની કોરોના પોઝિટિવ આવી હતી, જેથી કરીને આજે આરોગ્ય વિભાગ જે અર્બન હેલ્થ સેન્ટર છે તેની ટીમ દ્વારા આજે જે એસકે હાઈસ્કૂલ છે લુણાવાડાની ત્યાં ગાડી દરેક જે વિદ્યાર્થીઓને છે તે કોરોના ટેસ્ટ કરવામાં આવ્યો, તેમાં પણ 2 વિદ્યાર્થિનીઓ કોરોના પોઝિટિવ આવી છે। કુલ મળીને 3 કેસ લુણાવાડામાં નોંધાવા પામ્યા છે। ત્યારે હવે કોરોનાની અલગ અલગ ટીમો બનાવી અને અત્યારે હાલ જે કોરોનાનું ચેકિંગ છે તે આરોગ્ય વિભાગ હાલ કરી રહ્યું છે। નીતેશ ભાટિયા, ન્યૂઝ 18 ગુજરાતી, મહીસાગર। સુરતના કામરેજ નજીક તાપી નદીમાં યુવક યુવતીએ આપઘાત કર્યો। ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ ઘટનાસ્થળે પહોંચ્યું હતું અને ફાયર વિભાગની ટીમ સમયસર પહોંચતા યુવતીનો બચાવ કરવામાં આવ્યો, જ્યારે કે યુવકની શોધખોળ શરૂ કરાઈ છે। પ્રેમ સંબંધમાં યુવક યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યાનું અનુમાન છે। કામરેજ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે। જૂનાગઢમાં દેશના પ્રથમ પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફેનો પ્રારંભ થશે। 30 જૂનના રાજ્યપાલના હસ્તે આ કાફેનો પ્રારંભ કરાશે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભારતને પ્લાસ્ટિક મુક્ત કરવાના અભિયાન અંતર્ગત આ કાફે શરૂ કરાયો છે। અહીં પ્રાકૃતિક નાસ્તો અને ભોજન ઉપરાંત માટીના બનાવેલા વાસણોનું પણ વેચાણ થશે। પ્લાસ્ટિક મુક્ત અભિગમના ભાગરૂપે કોઈ 1/2 કિલો પ્લાસ્ટિક આપશે તો કાફેનું શરબત અને 1 કિલો પ્લાસ્ટિક લાવશે તો રો નાસ્તો અપાશે। આ કાફેમાં 6 ટેબલ છે, જેથી 16 વ્યક્તિઓ એકસાથે બેસી શકશે। તે સિવાય ઓનલાઈન ઓર્ડર પણ સ્વીકારવામાં આવશે। ये जूनागढ़ में पहली बार, देश में पहली बार, गुजरात में पहली बार होने जा रहा है कि एक कैफे होगा जहां पे प्राकृतिक खाना मिलेगा और साथ में हम प्लास्टिक वेस्ट का भी रिडक्शन का लिए अवेयरनेस एंड प्लास्टिक वेस्ट यूजेज को भी कम कराएंगे। प्राकृतिक खाना में आपको प्राकृतिक बर्तन का भी सेल होगा, पची आपको प्राकृतिक जो खाना का बिक्री भी वहाँ होगा। स्विगी जोमेटो से भी इसका टाइप किया जाएगा। कैशलेस लिटरेसी को भी प्रमोट किया जाएगा। अरे हवे बात रथ यात्रा की तैयारियों ने। તો જગન્નાથની 145મી રથયાત્રાને લઈને પોલીસ તંત્ર એલર્ટ પર છે। પોલીસ દ્વારા આજે એરિયલ સર્વે હાથ ધરાયો। પ્રથમ રાઉન્ડમાં તમામ ડીસીપીઝ હાજર રહ્યા, સીપી અને જેસીપી પણ એરિયલ સર્વે કરશે। ઉલ્લેખનીય છે કે રથયાત્રાના માહોલને લઈને લગાતાર પોલીસ વિભાગ સજ્જ થઈ ચૂક્યો છે। આ વખતે હાઈટેક ટેકનોલોજીથી સજ્જ હશે રથયાત્રાનો સંપૂર્ણ બંદોબસ્ત। ત્યારે આજે પણ પોલીસ દ્વારા એરિયલ સર્વે હાથ ધરાયો છે। પ્રથમ રાઉન્ડમાં તમામ ડીસીપી હાજર રહ્યા છે અને હવે એરિયલ સર્વેમાં સીપી અને જેસીપી પણ હાજર રહેશે।
तो अषाढ़ी सूद बीजना दिवसे भगवान जगन्नाथनी रथयात्रा पहला आज भगवान नेत्रोत्सव विधि योजाई। नेत्रोत्सव विधि और ध्वजारोहण विधि बाद मंदिर में योजायेला भंडारा में साधु संतों ने दूधपाक, मालपुआ, पूरी और चना शाक, बटाका शाक, कढ़ी और भजिया पीरसवामां आव्या हता। पूर्व नायब मुख्यमंत्री नितिन पटेल और मंदिर महंत दिलीपदासी द्वारा साधु संतों ने भोजन पीरसवामां आव्युं हतुं। साधु संतों उपरांत अनेक लोकोए आ भंडारा में भाग लीधो हतो। पूर्व नायब मुख्यमंत्री नितिन पटेल द्वारा वस्त्रदान करवामां आव्युं हतुं। आज भगवान मोसारथी अहीं परत पधार्या छे अने रथयात्रा पूर्वे हजारों साधु संतो ये समग्र देशमांथी अहीं जगन्नाथजी मंदिर पधारे छे। एमने बधाने आ भंडारा द्वारा जमाडवामां आवे छे, प्रसाद आपवामां आवे छे। तो अमदावादनी 145મી जगन्नाथजी रथयात्रा पूर्व आज निज मंदिर में नाथनी नेत्रोत्सव विधि और ध्वजारोहण विधि योजाई थी, जेमां राज्यना गृहराज्यमंत्री हर्ष संघवी, भाजप प्रदेश प्रमुख सी आर पाटिल उपस्थित रहा था। निज मंदिर में नेत्रोत्सव विधि करवामां आवे छे। नेत्रोत्सव विधि बाद मंदिर में परंपरागत ध्वजारोहण विधि पण करवामां आवी। ध्वजारोहण विधि में शहर भाजप प्रमुख अमित शाह, अमदावाद शहर मेयर किरीट परमार हाजर रहा। भगवान जगन्नाथजी नेत्रोत्सव विधि ने संपूर्ण करवामां आवी। तो नेत्रोत्सव विधि बाद ध्वजारोहण करवामां आवे छे ने आ परंपरागत एक विधि छे, जेमां भाग लेवा माटे आजे भाजप प्रदेश अध्यक्ष सी आर पाटिल अने साथे ज गृहराज्यमंत्री हर्ष संघवी पहोंच्या हता। हर्ष संघवी आजे ध्वजारोहण विधि में भाग लीधो हतो, जेनी तस्वीरो कैमरा में कैद थई छे। उल्लेखनीय छे के गृहराज्यमंत्री हर्ष संघवी लगातार 145મી जगन्नाथ रथयात्रा छे तेने लईने सज्ज जोवा मळी रह्या छे अने तेने लईने तेओ गंभीर पण छे के शायद देश की विशिष्ट यात्राओं की ये यात्रा, जिसमें लाखों की संख्या में लोग यात्रा के दर्शन करने के लिए जरूर पधारते हैं, लेकिन साथ ही में हर घर के दरवाजे खुले होते हैं। जो लोग बाहर से आते हैं वो घर के मेहमान कहलाए जाते हैं, ना जान ना पहचान, लेकिन बाहर से आए हुए मेहमानों के लिए खाना पिरसो जाता है, उसे लोग प्रसादी मानते हैं। इस प्रकार की आस्था के साथ ये यात्रा भगवान जगन्नाथ जी की 1 तारीख को अहमदाबाद में निकलेगी। पुलिस के द्वारा सभी समाज के लोगों को साथ में लेके एक सोशल पुलिसिंग का उत्तम उदाहरण इस वक्त पूर्ण किया है। करीबन 350 जितनी बैठकें विविध महिला संगठनों के साथ विविध अलग अलग संगठनों के साथ पुलिस ने की है, और सभी समाज ने संगठनों ने ये यात्रा की व्यवस्था में बहुत ही सहयोग दिया है। 2 वर्ष सुधी जगन्नाथ यात्रा स्वयंभू मंदिर ना संचालकों अने सौ पुजारी हमणा यात्रा बंद राखी हती, परंतु आजे एनो उत्साह अनेरो आपणे जणाई रह्यो छे। एटला ज माटे जे दर वर्षे तैयारी करता था एना करता विशेष तैयारी मंदिर तरफथी पण करवामां आवी छे। અને આદરણીય અહીંયા રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર છે, એમણે પણ પોલીસ સાથે લગભગ 350 જેટલી અલગ અલગ સમાજના અલગ અલગ લોકો સાથે, યુવાનો સાથે, બહેનો સાથે મીટિંગ કરીને એક વાતાવરણ નિર્માણ કર્યું છે કે આ વ્યવસ્થા સારી કેવી રીતે થાય, સુદૃઢ વ્યવસ્થા કેવી રીતે થાય અને યાત્રા શાંતિપૂર્ણ કેવી રીતે પસાર થાય એની ઝડપે સલાહ વ્યવસ્થા કરી છે। અમદાવાદના 100 ભાઈ બહેનોને અને ગુજરાતના 100 ભાઈ બહેનોને ખાતરી આપું છું કે આ યાત્રા ખૂબ શાંતિપૂર્ણ સૌહાર્દ વાતાવરણની અંદર સૌના સાથ, સૌના વિકાસ સાથે, સૌના વિશ્વાસ સાથે આ નીકળવાની છે, અને એટલે સંખ્યા વધશે તો પણ જે મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે એના કારણે કોઈને પણ તકલીફ નહીં પડે। રાજ્યનો ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં ચોમાસામાં સૌથી વધુ વરસાદ વરસે છે, પરંતુ ઉનાળામાં પાણીની વિકટ સમસ્યા સર્જાય છે। આઝાદીના આટલા વર્ષો વીત્યા બાદ પણ આ વિસ્તારના લોકોને ઉનાળામાં એક બેડું પીવાનું પાણી માટે રઝળપાટ કરવો પડતો હતો, પરંતુ હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અસ્ટોલ યોજનાનું લોકાર્પણ કર્યા બાદ આઝાદી બાદ પ્રથમ વખત આ પહાડી વિસ્તારમાં નળ દ્વારા ઘરે ઘર સુધી પાણી પહોંચાડવામાં આવ્યું છે। આથી આ વિસ્તારના હજારો ગરીબ આદિવાસી પરિવારોના ચહેરા પર ખુશી છવાયેલી જોવા મળી રહી છે।
ઘરને પાવાહારું લઈ જાઉં, પછી પાણી લઈ આવું, તાંબી કપડાં ધોવા જાઉં, નાય બી ત્યાં જાઉં, પાણી કેટલું લાવવાનું પર માથા પર મૂકીને, પછી ઘેર લીપવાનું પાણી લાવવાનું, બહુ જ તકલીફ હતી. અત્યારે છે ને ઘર સરકારે આપ્યું ઘર બેઠે પાણી, તો અત્યારે જરાક તકલીફ અમારને ઓછું છે. એટલે પાણી શોધવા જવા પડતું તો હમણાં આંગણે જ પાણી છે, આંગણામાં સરકારે આપ્યું છે એટલે બહુ જ સારું. પહેલાં પાણીની ખૂબ જ તકલીફ હતી, પાણી દૂર દૂર લઈ જવું પડતું હતું, હવે નળનું પાણી આવે એટલે ખૂબ જ સારું છે. લગભગ તો પાણીના વલખા માટે સવારે 4 વાગ્યાથી લઈને 5 વાગે બહેનોને ઉઠવા પડતું હતું, તે હવે 99% સોલ્વ થઈ ગયો છે, એ માટે અમે સરકારનો ખૂબ જ આભારી છીએ. અત્યારે જે મોદી સાહેબે અષ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના જે અમલમાં આવી છે અને મોદી સાહેબે ઉદ્ઘાટન પણ કરી દીધું છે અને ઘરે ઘર નળ સુધી પાણી પહોંચ્યો છે, એ બદલ અમે સરકારને ખૂબ જ આભારી માનીએ છીએ. અત્યારે પાણીની અત્યારે અષ્ટોલ જૂથ યોજનાથી લોકોને સારું છે અને મે મહિનામાં એકદમ કૂવા બોર બધું સુકાઈ જતું. અત્યારે સરકારની યોજના સારી છે અને લોકોને ઘર ઘર સુધી પાણી નળથી પહોંચાડે એ માટે અમે સરકારને આભારી છીએ. પહેલાં લોકો સવારે વહેલા જઈને લાઇનમાં રહેતા, કશે પાણી ભરવા કૂવા લાઇન લગાઈને લગાવતી, અત્યારે નળ છે એના લીધે લોકોને તદ્દન સારું, ઘરે જ નળ આવી ગયા, એનાથી લોકો ખુશ છે અને સારું છે, સરકારનો આભારી માનીએ છીએ. અમારે જે કપડા તાલુકાને જે પાણીની સમસ્યા ઘણી હતી, જે એપ્રિલ મે મહિના સુધી 2 મહિનામાં પાણી ખૂટી જતો, મહિલા લોકો જે રાતના 2 થી 4 વાગે ઉઠીને પાણી ભરવા જતી હતી કૂવા પર, એ સમસ્યા જે મોદી સરકારે અષ્ટોળ જૂથ પાણી પુરવઠા યોજના અમલમાં લાવ્યા અને ઘર ઘર જે નળ આપ્યા અને એ પાણી 100% પૂર્ણ થઈ ગયું છે અને લોકો એનાથી ખુશ છે અને એના સરકારે મેં આભારી છે. અમારા ગામની મુખ્ય સમસ્યા હતી પાણીની, જે 100% સમાધાન થઈ ગયું છે અને પહેલાં જે બહેનો દૂર દૂર સુધી પાણી લેવા જતી હતી તે આ જે અષ્ટોલ યોજના આવી એના થકી સમસ્યા સંપૂર્ણ સોલ્વ થઈ ગઈ છે. આઝાદીના આટલા વર્ષો સુધી અનેક સરકારો આવી અને ગઈ, પરંતુ એક પણ સરકારે આ વિસ્તારના ગરીબ આદિવાસી પરિવારની તરસ ચીપાવવા માટે કોઈ પ્રયાસો કર્યા ન હતા. આખરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ યોજનાની સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી અને ત્યારબાદ વડાપ્રધાન બન્યા બાદ તેઓએ આ એસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું અને બાદ આ યોજનાનું લોકાર્પણ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. આમાં વિસ્તારના ગરીબ આદિવાસી પરિવારોની વર્ષોની તરસ છુપાતા લાભાર્થી આદિવાસીને હવે ઘરના આંગણે નળ દ્વારા પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. આથી લોકો સરકારનો આભાર માની રહ્યા છે.